નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પાર્થ જોગલપુત્રા નોલેજ ગ્રુપ ઓફ સ્કૂલ તેમજ વાસુદેવ વિદ્યાલય ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીમાં આપણે ચેપ્ટર નંબર 2 વિશે આજે વાત કરવાના છીએ. આપણે જે ચેપ્ટર નંબર 2 છે તે કેમિસ્ટ્રી એટલે કે રસાયણ વિભાગનું છે, બરાબર. જેમાં આપણે પહેલું ચેપ્ટર છે રસાયણ વિભાગનું દ્રવ્ય વિશે આપણે સમજી ગયા હતા, બરાબર, કે ભાઈ દ્રવ્ય છે કોને કહેવાય, બરાબર. પછી આપણે દ્રવ્યની લાક્ષણિકતાઓ પણ સમજી હતી, બરાબર. એ બધું આપણે પહેલા ચેપ્ટરમાં વાત કરી હતી, બરાબર. હવે આજે જે બીજું ચેપ્ટર છે એ દ્રવ્યને લગતું છે કે ભાઈ આપણી આસપાસના દ્રવ્ય શુદ્ધ છે. હવે આપણને એવો પ્રશ્ન પૂછે છે કે શું આપણી આસપાસ જે દ્રવ્ય છે એ શુદ્ધ છે? આપણે પહેલા ચેપ્ટરમાં કીધું કે દરેક વસ્તુ છે એની અંદર દ્રવ્ય તો રહેલું જ હોય. તો આપણને પૂછે છે કે જે દ્રવ્ય રહેલું છે શું દરેક દ્રવ્ય શુદ્ધ છે? એટલે આસપાસ આપણે જોશું, તમે જો સિમ્પલ નાના મોટા એક્ઝામ્પલ આપો, દૂધ છે તો એ દ્રવ્ય છે જ, દૂધમાં દ્રવ્ય છે, બરાબર. તો દૂધની અંદર શું રહેલું હોય છે? પ્રોટીન અને ચરબી છે, બરાબર. બીજા વિટામિન્સ રહેલા હોય, અલગ અલગ વસ્તુ છે, બરાબર. એવી રીતના કોઈ તમે સિમ્પલ સમજો કે ચાલો કોલ્ડ ડ્રિંક્સ લીધું, સોડા. તો સોડા છે તેની અંદર ખાલી પાણી નથી, પાણી છે, કાર્બન ડાયોક્સાઇડ છે, જે તે ફ્લેવર છે, એનો ટેસ્ટ છે, એના લગતા કેમિકલ્સ છે. એટલે કોઈક ને કોઈ વસ્તુ એની અંદર શું થયેલી છે? મિશ્ર થયેલી છે. એટલે કોઈ વસ્તુ છે એવી નથી કે હાવ પ્યોર હોય. દરેક પદાર્થની અંદર શું છે? કોઈ ને કોઈ વસ્તુ છે. વિજ્ઞાન એવું કહે છે કે ભાઈ કોઈ વસ્તુ શુદ્ધ ક્યારે? ભલે એની અંદર દ્રવ્ય અલગ અલગ છે, બરાબર. દૂધ છે, પછી સોડા છે, બધાની અંદર દ્રવ્ય અલગ અલગ છે, તો આપણે શુદ્ધ કહી છે. શુદ્ધ શું કામ? કારણ કે જેની અંદર રહેલા પદાર્થો છે એ બધાના ગુણધર્મ કેવા છે? એક સમાન છે. ગુણધર્મ અલગ અલગ હોય ને તો આપણને શુદ્ધ ન કહી છે. એક પ્રકારનું મિશ્રણ છે, પણ એના જે બધા પદાર્થો છે એના ગુણધર્મ કેવા છે? એક સમાન છે. ગુણધર્મ એના બદલતા નથી, બરાબર. ગુણધર્મ એક સમાન છે એટલે આપણે એને શુદ્ધમાં લઈ શકીએ. પણ છે એક પ્રકારનું છે એ મિશ્રણ. હવે મિશ્રણ એટલે શું? પેલા એવો પ્રશ્ન થાય તો આપણે ભેગું કરવું. નાના હોય ને એ ભેળ બનાવતા હોય, બરાબર, બધી વસ્તુ ભેગી કરી દેતા હોય. તો એ જ વસ્તુ શું છે? મિશ્રણ. બે કરતા વધારે પદાર્થો અથવા એક પદાર્થ હોય જ શું હોય એમાં બીજું એડ કરે કે બે કરતા વધારે પદાર્થો છે એકબીજા સાથે ભેળવવામાં આવે એને કહેવાય મિશ્રણ, બરાબર. બે કરતા વધારે પદાર્થો જ્યારે એકબીજાની અંદર ભેળવવામાં આવે એને કહેવાય મિશ્રણ, બરાબર. મિશ્રણ તમને ખબર પડી ગઈ, તમે વ્યાખ્યા લીધી કે બે કે વધારે પદાર્થો ભેગા મળીને બને તો એને કહેવાય મિશ્રણ. મિશ્રણ તમને ખબર પડી, બરાબર. મિશ્રણ ખબર પડી કે બે કરતા વધારે પદાર્થો ભેગા થાય તો મિશ્રણ કહેવાય. હવે મિશ્રણ છે તો ઘણીવાર મિશ્રણ એવા થાય કે એકબીજા અંદર મિશ્રણ આપણે ભેગા કર્યા પણ ભેગા થયા ન, અથવા અમુક વખત એવું હોય કે આપણને ખબર ન પડે કે એ પદાર્થની અંદર મિશ્ર છે. હું તમને કહું, તમે પાણી લ્યો, પાણીમાં આપણે મીઠું ઓગાળી નાખી, થોડીક વાર રહેવાથી કોઈને ખબર પડે કે એમાં મીઠું ઓગળેલું છે? ન પડે, બરાબર. માની લો લોખંડનો ભૂકો છે, મીઠું બે ભેગું કરતો તો એ ભેગું હશે એક સાથે ભેગા, પણ ઓમ તો આપણે એને જોઈ કેવી રીતે શકશું? અલગ જોઈ શકશું. મીઠું અલગ પડી જશે અને ખાંડે જે લોખંડનો ભૂકો છે તે અલગ પડી જશે. તો જે મિશ્રણ છે ને તેના મુખ્ય બે પ્રકાર છે, એક સમાન મિશ્રણ અને એક વિષમાંગ મિશ્રણ. મિશ્રણના કેટલા પ્રકાર? બે, સમાન મિશ્રણ અને વિષમાંગ મિશ્રણ. સૌથી પહેલા આપણે વાત કરી સમાન મિશ્રણ, બરાબર. સમાન મિશ્રણ કોને કહેવાય? કે ભૌતિક સંરચના સમાન હોય, એટલે કે એનો જે ગુણધર્મ છે એની રચના છે કેવી હોય? સમાન હોય, અને જેમને એકબીજામાંથી ભૌતિક પ્રક્રિયા દ્વારા અલગ કરી શકાય નહીં. એક તો શું હોય કે એના રાસાયણિક ગુણધર્મો, એની રચના, એનું બંધારણ છે સરખું હોય, અને આપણે એકવાર ભેગા થઈ ગયા પછી આપણે એને છૂટા પાડી શકતા નથી. એટલે કે કોઈ પદ્ધતિ દ્વારા આપણે એને
ભૌતિક પ્રક્રમ means પદ્ધતિ. ભૌતિક પદ્ધતિ દ્વારા આપણે એને છૂટા પાડી શકતા નથી. જેમ કે ગાળવું, વીણવું, ચાળવું, બરાબર, એ બધી ભૌતિક પ્રક્રમ કહેવાય. જે તમારા 8મા ધોરણમાં આવી ગઈ બધી પદ્ધતિ. કોઈ વસ્તુને આપણે ગાળીને અલગ કરી, કોક ચાળીને અલગ કરી, કોક વીણીને અલગ કરી, બરાબર. એવી ભૌતિક પ્રક્રમ દ્વારા એને અલગ ન કરી શકાય. એકવાર એ મિશ્ર થઈ જાય પછી એને આપણે ભૌતિક પ્રક્રમ દ્વારા અલગ કરી શકીએ નહીં. અને એકબીજાની અંદર પૂરેપૂરા મિશ્ર થઈ જાય કે એકબીજાની અંદર ભળી જાય તો એને કહેવાય સમાંગ મિશ્રણ. બરાબર. તો સમાંગ મિશ્રણની વ્યાખ્યા ફરી એક વખત કે ભાઈ સમાંગ મિશ્રણ કોને કહેવાય? કે જે મિશ્રણમાં તે મિશ્રણની અંદર રહેલા ઘટકો છે ને તેની સંરચના અને રાસાયણિક ગુણધર્મો બધા કેવા હોય? સમાન હોય અને તેઓ એકબીજાની અંદર દ્રાવ્ય થઈ જશે, બરાબર, ઓગળી જશે અથવા મિશ્ર થઈ જશે. એને આપણે છૂટા પાડી શકશું નહીં. ભૌતિક પદ્ધતિ દ્વારા પણ છૂટા પાડી શકશું નહીં. તેને કહેવાય સમાંગ મિશ્રણ. બરાબર. જેમ કે ખાંડનું દ્રાવણ અથવા ખાંડનું પાણી. કે ભાઈ ખાંડ છે એ પાણીની અંદર ઓગળી જશે તો પછી આપણે ગાળી નાખી તો એ ગેડું પાણી તો ગેડું જ રહે. ખાંડ એમાંથી નીકળી જશે નહીં. તમે દૂધમાં પાણી નાખી તો પછી એને તમે ગાળો તો પાણી અલગ પડે નહીં. કારણ કે બધા કેવા મિશ્રણ છે? સમાંગ મિશ્રણ. કે ભાઈ એકવાર ભળી ગયા પછી એ છૂટા પડે નહીં. દૂધમાં પાણી નાખવું, દૂધ પાણી છૂટું પડે નહીં. ખાંડ અથવા મીઠુંનું દ્રાવણ લ્યો, પાણીમાં મીઠું ઓગળતી તો મીઠું કે અલગ થાય નહીં, ભેગું થઈ ગયું, બરાબર. તમે એને ગાળો તો પાણી ખારું જ લાગે, બરાબર. કારણ કે એને શું થઈ ગયું છે? દ્રાવ્ય થઈ ગયું છે. તમને લોકોને ખબર હશે કે દ્રાવ્ય કોને કહેવાય, દ્રાવક કોને કહેવાય, દ્રાવણ કોને કહેવાય. દ્રાવણ વિશે આપણે બધા શીખવાનું જ છે. તોય તમને હું અત્યારે થોડીક માહિતી આપી કે ભાઈ સિમ્પલ આપણે એક એક્ઝામ્પલ લઈએ કે પાણી અને ખાંડનું દ્રાવણ આપણે બનાવવું છે. પાણી અને ખાંડ બે વસ્તુ આપણે લીધી. હવે આપણે શું કરશું? ભાઈ જે મેં પાણી લીધું છે, પાણીની અંદર હું ખાંડ નાખીશ. ખાંડ નાખીને હલાવ્યું તો પાણી છે ને, પાણી એ શું કામ કરશે? દ્રાવક, એટલે કે બીજાને એની અંદર ઓગળવા દેશે. પાણી છે એ ઓગળશે કોણ? ખાંડ. તો ખાંડ છે ને એ દ્રાવ્ય થઈ કહેવાય અને પાણી છે એને શું કહેવાય? દ્રાવક. કે જેની અંદર પદાર્થ ઓગળતો હોય એને કહેવાય દ્રાવક અને જે પદાર્થ પોતે ઓગળે એને કહેવાય દ્રાવ્ય. તો પાણી અને ખાંડનું દ્રાવણ લઈને એની મદદથી સમજીને તો પાણી છે ને તેને દ્રાવક કહેવાય અને જે ખાંડ છે તેને કહેવાય દ્રાવ્ય. કારણ કે પાણીની અંદર ખાંડ શું થઈ જશે? દ્રાવ્ય થઈ જશે, એટલે કે ઓગળી જશે. પાણી અને ખાંડ બંને ભેગા થાય એટલે કે દ્રાવ્ય અને દ્રાવક બંને ભેગા થઈને જે બનાવે એને કહેવાય દ્રાવણ. બરાબર. દ્રાવણની ખબર પડી ગઈ. આગળ તમારે ફરી દ્રાવણની વ્યાખ્યા તો આવશે, પણ અત્યારે તમને સમજે એટલા માટે મેં સમજાવી દીધું. સમાંગ મિશ્રણ ખબર પડી ગઈ. એનું ઉદાહરણ પણ આપણે લીધું છે. હવે વાત કરીએ આપણે વિષમાંગ મિશ્રણ. એનાથી જુદું. બરાબર. ભૌતિક સંરચના કેવી હોય? અસમાન. એટલે કે બંને છે તેના ભૌતિક સંરચના કેવી છે? અલગ. બાહ્ય દેખાવ અલગ છે, એના રાસાયણિક ગુણધર્મો કેવા છે? અલગ. જેને એકબીજામાંથી ભૌતિક પ્રક્રમ દ્વારા અલગ કરી શકાય. સમાંગ મિશ્રણ છે તેમાં અલગ કરી શકાય નહીં. પણ જે વિષમાંગ મિશ્રણ છે તેને આપણે એક ઘટકમાંથી બીજા ઘટકને શું કરી શકશું? અલગ કરી શકશું. બરાબર. એક ઘટકમાંથી બીજા ઘટકને આપણે શું કરી શકશું? અલગ કરી શકશું. બંને એકબીજાની અંદર પૂરેપૂરા ભળશે નહીં. આપણે ભૌતિક પદ્ધતિ દ્વારા અલગ કરી શકીએ, જેમ કે ચાળવું, વીણવું, બરાબર, ગાળવું, અલગ અલગ પદ્ધતિઓ છે. એની મદદથી આપણે એને મિશ્રણમાંથી અલગ કરી શકીએ છીએ. આવા પ્રકારના મિશ્રણને શું કહેવાય? વિષમાંગ મિશ્રણ. એનું ઉદાહરણ જોઈએ મીઠું ને લોખંડનો ભૂકો. તમે મીઠું લ્યો ને લોખંડનો ભૂકો લ્યો, બેને એકબીજાની અંદર મિશ્ર કરશો તો આપણે શું કરશું? ભાઈ લો ચુંબક છે, આપણું ચુંબક આવે ને, ચુંબકની મદદથી લોખંડનો ભૂકો શું થઈ જશે? ચુંબક ઉપર ચોટી જશે. મીઠું કેવું થઈ જશે? અલગ પડી જશે. બરાબર. તેલ ને પાણી. તેલ છે ઉપરના સ્તરમાં આવી જાય, પાણી નીચે હોય, અલગ કરી શકે. એટલે કે એવા પદાર્થોમાં આવશે કે જેઓ એકબીજાની અંદર પૂરેપૂરા મિશ્ર થતા નથી અને આપણે તેને ભૌતિક પ્રક્રમ દ્વારા શું કરી શકીએ? અલગ કરી શકીએ. બરાબર. તેને કહેવાય વિષમાંગ મિશ્રણ. તો આજે જે આપણે શીખ્યા
સૌપ્રથમ મિશ્રણ કોને કહેવાય કે ભાઈ બે કરતા વધારે પદાર્થો ભેગા થઈને જે બને એને કહેવાય મિશ્રણ, બરાબર. પછી એના બે પ્રકાર, સમાંગ મિશ્રણ અને વિષમાંગ મિશ્રણ. સમાંગ મિશ્રણ તો કે ભાઈ એવું મિશ્રણ કે જેવો બે પદાર્થની અંદર મિશ્રણ થાય તો તેની સંરચના કેવી હોય, સમાન હોય, અને ગુણધર્મ કેવા હોય, સમાન, અને તેઓને એકબીજામાંથી અલગ કરી શકાય નહીં, જેમ કે ખાંડનું દ્રાવણ, દૂધમાં પાણી, બરાબર. એની સિવાય વિષમાંગ મિશ્રણ તો કે ભાઈ એવા પ્રકારનું મિશ્રણ કે જેને અંદર જે પદાર્થો આપણે ભેળવશું તે પોતાની અંદર પૂરેપૂરા મિશ્ર થતા નથી, એટલે કે પૂરેપૂરા ઓગળતા નથી અને અલગ રહે છે, જેને આપણે ભૌતિક પદ્ધતિ દ્વારા આપણે અલગ કરી શકીએ, એને કહેવાય વિષમાંગ મિશ્રણ. જેમ કે લોખંડ અને મીઠું, બરાબર. એની સિવાય મેં તમને દ્રાવ્ય કીધું હતું અને દ્રાવક કીધું હતું. જે પદાર્થની અંદર દ્રાવક કોને કહેવાય કે જેની અંદર પદાર્થ ઓગળશે, અને જે પદાર્થ ઓગળ્યો એને કહેવાય દ્રાવ્ય. દ્રાવ્ય અને દ્રાવક બંને ભેગા થઈને જે બનાવે એને કહેવાય દ્રાવક, બરાબર. તો આજે જે શરૂઆત છે તો આ ચેપ્ટરની અંદર જે મિશ્રણ કોને કહેવાય અને જે બે પ્રકાર છે તો બંને પ્રકાર દરેક વિદ્યાર્થીએ ખાસ લખી અને પાકા કરવાનું રહેશે. જે વધુ ચેપ્ટર છે તે આપણે આવનારા વિડીયોમાં જોશું. ત્યાં સુધી લખી અને પાકું કરવાનું રહેશે. થેન્ક યુ.